ગણ આપણે 1.1 1.2 અને 1.3 સુધીની થિયરી અને તેના દાખલા આપણે જોઈ ગયા બરાબર હવે દીકરા આપણે નવા કોન્સેપ્ટ અને જે બી તમે જો આગળના ધોરણમાં ભણી જીલા એકદમ ઈઝી કોન્સેપ્ટ છે બરાબર આપણે જોઈશું યોગ ગણ કોઈ યોગ ગણ એટલે શું દીકરા તો યોગ ગણ એટલે દીકરા ગણ એ માં હોય અથવા ગણ બી માં હોય અથવા બંને માં હોય તેવા તમામ સભ્યોના ગણને ગણ એ અને ગણ બી નો યોગ ગણ કહે છે સિમ્પલ ડેફિનેશન છે એની પણ એક વાત બોલું છું દીકરા એ અને બી બે ગણો છે બરાબર આમાં પણ હોય અથવા આમાં પણ હોય અથવા બંને માં હોય તેવા તમામ સભ્યોના ગણને ગણ એ અને ગણ બી નો યોગ ગણ કહેવામાં આવે છે આપણે એક સાદી અને સિમ્પલ ભાષામાં સમજીએ કે ગણ એના જેટલા ઘટકો છે એટલા બધા જ લખવાના છે ગણ બીના પણ જેટલા ઘટકો છે એટલા બધા જ લખવાના બરાબર પરંતુ જે બંનેમાં સરખા ઘટકો છે તે માત્ર એક જ વાર લખીને જે ગણ બને છે તે ગણને આપણે શું કહીશું મિત્રા યોગ ગણ કહીશું એક ઉદાહરણ દ્વારા આપણે સમજી લીધા કે a બરાબર 1 2 3 અને 4 છે અને b બરાબર આપણે લઈએ મિત્રા 2 3 5 અને 7 તો શું કીધું મેં તમને દીકરા કે એ યોગ બી આપણે શોધો છે યોગ ગણ માટે બરાબર તો શું વાત કરી કે એના આપણે બધા સભ્યો લખવાના છે 1 2 3 4 અને બી ના પણ બધા લખવાના છે પણ એમે નવી વાત શું કરી કે એ અને બી માં જે કોમન જે છે તે એક જ વાર આપણે લખવાના છે એટલે બી ના અહીં આપણે લખવાના છે પણ 2 અને 3 ઓલરેડી આવી ગયા છે તે લખવાના હતા નથી એટલે 5 અને 7 એટલે તમને યોગ ગણ મળી ગયો એટલે યોગ ગણ શોધવું એકદમ ઈઝી છે દીકરા એના પણ તમામ ઘટકો લેવાના બીના પણ તમામ ઘટકો લેવાના પણ બંનેમાં જે સરખા ઘટકો છે તે માત્ર કેટલી વાર લખવાના છે એક જ વાર લખવાના છે પણ આપણને ખબર જ છે ગણની અંદર દીકરા કોઈ પણ ઘટક આપણે બે વાર લખતા નથી એક જ વાર લખીએ છીએ હવે આગળની વ્યાખ્યા દીકરા છે છેદ ગણ એટલે શું દીકરા તો એ અને બી આપણે બે ગણો આપેલા છે તો ગણ એ માં પણ હોય અને શબ્દ વાપરવા છે અને અહીંયા આ તો ગણ એ અને બી આપેલા છે એવું લખ્યું છે પણ અહીંયા એ અને બી વચ્ચે અથવા શબ્દ આવશે શું આવશે નીકળે અથવા જ્યારે અહીંયા શું આવશે અને ગણ એ માં પણ હોય અને ગણ બી માં પણ હોય તેવા તમામ સભ્યોના ગણને ગણ એ અને બી નો છેદ ગણ કહેવામાં આવે છે ફરીથી એકવાર બોલીશ દીકરા ગણ એ માં પણ હોય બરાબર અને ગણ બી માં પણ હોય તેવા તમામ સભ્યોના ગણને ગણ એ અને ગણ બી નો છેદ ગણ કહે છે આપણે તેને સંકેતમાં દીકરા એ છે બી વડે દર્શાવીશું બરાબર હવે તેનું બી ઉદાહરણ જોઈએ હવે આ જ ઉદાહરણ જોઈ લઈએ આપણે કે એ બરાબર આપણને આપેલું છે 1 2 3 4 અને બી બરાબર આપણને આપેલું છે 2 3 5 7 તો એ છેદ બી આપણે શું કરવાનું છે બરાબર તો આપણે દીકરા આમાં કેમ આપણે યોગમાં આપણે એકદમ સિમ્પલ રીતે સમજી ગયા કે ભાઈ એના પણ લેવાના છે અને બીના પણ લેવાના છે પણ બંનેમાં જે પુનરાવર્તન પાપ કરે એક જ વાર લખવાના છે તેવી રીતે છેદની વાત કરું હું તમને તો છેદ એટલે બંનેમાં સરખો હોય કેવા લેવાના દીકરા બીજા કોઈ ઘટક નહીં લેવાના છેદ એટલે બરાબર વ્યાખ્યામાં ન સમજ પડે તો પણ તમને આ તો સૂત્ર આવડી જ જાય દીકરા છેદનો શોધવાનો કોઈ ભાગી નથી હોતો બરાબર બંનેમાં સરખા ઘટકો નહીં લો એટલે તમને કોણ મળી જાય દીકરા છેદ ગણ મળી જાય તો જોઈએ કે ભાઈ બંનેમાં સરખા ઘટક કોણ છે તો તમે જોઈ શકો છો કે 2 અને 3 અહીંયા પણ છે અને 2 અને 3 અહીંયા પણ છે એટલે કોણ આવી ગયું દીકરા 2, 3 એટલે હું આશા રાખું કે યોગ ગણ અને છેદ ગણ હવે તમને સૂત્ર આવડી ગયું હશે અને તમે આગળ 9મા ધોરણમાં પણ આ તમે શીખીને જ આવેલા છો બરાબર એટલે તમને ઈઝી ખબર પડી ગઈ હશે હવે છેદ ગણ ની અંદર એક નવી વ્યાખ્યા પણ આવે છે કે અલગ ગણો એટલે શું અલગ ગણો અલગ ગણો દાખલા તરીકે આપણે બે ગણો લઈ લઈએ ગણ એ અને ગણ બી જો બે ગણોનો છેદ ગણ એ છેદ બી જો ખાલી ગણ થાય એ છેદ બી તો તેવા ગણોને આપણે શું કહીશું દીકરા અલગ ગણો કહી શું હવે એ પણ દીકરા આપણે કઈ યાદ રાખવાની જરૂર નથી એની પણ વ્યાખ્યા આના નામમાં જ દીકરા આપણને ખબર પડી જાય એનો જવાબ
અલગ એટલે જે બે ગણોના સભ્યો જુદા જુદા હોય બરાબર તો તેવા બંને ગણોને આપણે શું કહીશું દીકરા અલગ ગણો કહીશું અને જો જુદા જુદા સભ્યો હોય તો દીકરા એનો છેદગણ કોઈ સરખો આવે કઈ મળવાનું છે નથી મળવાનું ખાલી ગણ જ મળશે બરાબર માટે આપણે એને સારી રીતે સમજ જોઈને વ્યાખ્યા લખી તો એમ લખાય ગણ a અને ગણ b માટે જો a છેદ b બરાબર ખાલી ગણ થાય તો ગણ a અને ગણ b ને અલગ ગણો કહે છે તેવી દીકરા આપણે ઉદાહરણ દ્વારા સમજી લઈએ કે દાખલા તરીકે આપણી પાસે એકી સંખ્યાઓ છે 1 3 અને 5 જ ખાલી અને b બરાબર આપણે બે કી સંખ્યા લઈએ 2 4 અને 6 હવે આ બે નો છેદગણ આપણે જોઈએ દીકરા તો આપણને ખબર છે કે આ બે ના છેદગણ માં આપણને કઈ સરખું મળવાનું નથી માટે એનો જવાબ કેવો આવી ગયો આપણી પાસે દીકરા ખાલી ગણ આવી ગયો બરાબર છે અને તમે જોઈ શકો છો કે બંને ગણ ના સભ્યો અલગ અલગ છે દીકરા બરાબર માટે બંને ગણો કેવા છે અલગ ગણો છે અને વ્યાખ્યાની રીતે ભી સમજી લીધું કે a છેદ b બરાબર શું જવાબ આવે છે દીકરા ખાલી ગણ આવે છે બરાબર માટે a અને b ને કેવા ગણો કહેવામાં આવે છે દીકરા અલગ ગણો કહેવામાં આવે છે અને દીકરા બીજી વ્યાખ્યા છે ચાર હવે ફરીથી વ્યાખ્યા તો તે જ છે દીકરા કે
પાછળનો એક પણ ઘટક લેવાના નથી તેના સિવાય આગળ જે ગણ છે આપણી પાસે આગળ એટલે આપણી પાસે કયો ગણ છે એ તેના ઘટકો લેવાના તો તેની અંદર કોણ છે 1 2 3 પણ એ બધા જ ઘટક પાછળ આવેલા છે તો ભાઈ આપણે નહીં કરની હું તો કોઈને કોઈ જવાબ લખો ને એવું નહીં દીકરા વ્યાખ્યા એવું જ કહી છે કે પાછળનો એક પણ ઘટક લેવાનો નથી બરાબર એટલે પાછળનો એક પણ ઘટક અહીંયાથી આપણે જવાબમાં આવશે નહીં એટલે 1 2 3 એ પાછળના ગણમાં આવેલા છે બરાબર તો અહીંયા કોઈ જવાબ નહીં આવ નથી આવતો તો કઈ ચિંતા કરવાની જરૂર નથી દીકરા આપણને ખબર જ છે કઈ નહીં આવતો આપણે શું લખી દીકરા ખાલી પણ લખીએ છીએ બરાબર ખ્યાલ આવી ગયો દીકરા યોગગણ એટલે શું છેદગણ એટલે શું તફાવત ગણ એટલે શું બરાબર આ ત્રણે ત્રણ ગણો એકદમ ઈઝી હતા અને શોધવાનું પણ એકદમ સરળ હતું તમને આવડી જઈ દેવું છે એક નવી એટલે જે આપણી ચોપડીમાં દીકરા નથી આપી દીકરા સંમિત તફાવત ગણ તેને સંકેતમાં આપણે એ ડેલ્ટા બી કહીશું દીકરા બરાબર તેની વ્યાખ્યા આવી આવશે દીકરા એ ડેલ્ટા બી બરાબર એ યોગ બી માઇનસ એ છેદ બી બરાબર એટલે તો વ્યાખ્યા બનાવી હોય તો દીકરા આના પરથી આપણે આ ફોર્મ્યુલા પરથી શું એની વ્યાખ્યા બનાવી શકીએ એ સંમિત બી ની બરાબર તો એ અને બી ના બધા જ ઘટકો આપણે લેવાના છે પણ કેવા ઘટકો નથી લેવાના દીકરા અહીંયા લખેલું છે દીકરા માઇનસ કે બંનેમાં જે સમાન ઘટકો છે તે આપણે આપણા જવાબમાં લેવાના નથી અને તેના દ્વારા જે ગણ બનશે તે ગણને દીકરા આપણે શું કહીશું સંમિત તફાવત ગણ કહીશું ફરીથી એકવાર દીકરા વ્યાખ્યા બોલું છું સંમિત તફાવત ગણની આપણા પાઠ્યપુસ્તકમાં નથી પરંતુ જે ડબલ ની અંદર પણ આવો કોઈ સંકેત આવે એ ડેલ્ટા બી એટલે યાદ રાખવાનું છે દીકરા તમારે સંમિત તફાવત ગણ તો એની વ્યાખ્યા છે એ યોગ બી માઇનસ એ છેદ બી બરાબર એટલે એ અને બી ના બધા જ ઘટકો લેવાના છે પણ એવા ઘટકો નથી લેવાના કે જે બંનેમાં સરખા હોય બરાબર છે આપણે જોઈએ દીકરા ઉદાહરણ આપણે લીધેલું છે આ ઉદાહરણ લઈ લઈએ કે એ બરાબર 1 2 3 4 બી બરાબર 2 3 5 તો સંમિત તફાવત ગણનો શું જવાબ છે દીકરા એ ડેલ્ટા બી એની આપણે દીકરા એટલે ફોર્મ્યુલા લખીએ એ યોગ બી માઇનસ એ છેદ બી બરાબર તો યોગગણ હવે યોગગણ હવે દીકરા સમજવાનું જરૂર નથી આ બધા જ ઘટકો આપણે નથી દેવાના છે 1 2 3 4 અને બી બધો ઘટકો પણ રિપીટ કરવાના નથી એટલે 2 ને 3 રિપીટ નહીં થશે 5 માઇનસ છેદ છેદ એટલે માત્ર આપણે ખબર છે કે બંનેમાં જે સરખા છે તે જ લેવાના છે દીકરા તો બંનેમાં સરખા કોણ છે 2 અને 3 બરાબર ચાલો તો હવે દીકરા તફાવત ગણ પણ આપણે શીખી ગયા કે પાછળ જે ગણ છે તેના ઘટકો આપણે લેવાના નથી એટલે 2 ને 3 આપણે નથી લેવાના એટલે કોણ જો પડી ગયો 1 4 ને 5 તો તમે જવાબ જોઈ શકો છો એ અને બી ના ઘટકો છે માત્ર પણ બંનેમાં જે કોમન હતા તે ઘટકો અહીંયા જવાબમાં નથી દીકરા બરાબર એટલે હું આશા રાખીશ કે સંમિત તફાવત ગણ સુધી તમને ખ્યાલ આવી ગયો હશે બરાબર એક કઈ રીતે શીખી ગયા આપણે દીકરા યોગગણ શીખી ગયા છેદગણ અલગગણ તફાવતગણ અને સંમિત તફાવતગણ હવે દીકરા આને લગતા થોડાક આપણે દાખલા જોઈએ ચાલો હવે દીકરા સ્વદેશ પંચાયતની અંદર તો ઘણા બધા પ્રશ્નો છે અને તેના પેટા પ્રશ્નો બી બહુ બધા આવેલા છે હવે દીકરા બધે એક જ સરખા છે હવે યોગગણ તમને સમજ પડી ગઈ છે છેદગણ તમને સમજ પડી ગઈ છે હવે તેના લગતા આપણે થોડા પ્રશ્નો આપણે જોઈશું કે જેને કારણે તમને યોગગણ છેદગણ અને એ માઇનસ બી તમને બધા આવડી જાય બરાબર એમાં દીકરા પહેલો દાખલો છે એ બરાબર 1 3 5 અને બી બરાબર 1 2 અને 3 ચાલો દીકરા તો એ યોગ બી શોધીએ દીકરા એ યોગ બી તો ગણ એ જે છે તે તમે લખો 1 3 5 યોગ ગણ બી છે તે તમે લખો દીકરા 1 2 અને 3 હવે દીકરા યોગગણ ની વ્યાખ્યા તમને આવી ગઈ છે બરાબર એની સમજ પડી ગઈ છે કે એ અને બી ના બધા જ ઘટકો લખવાના છે દીકરા ખાલી જે પુનરાવર્તન થતું છે તેને ખાલી એક વાર લખવાનું છે દીકરા એટલે 1 2 3 અને અહીંયાથી દીકરા 5 આ તમને મળી ગયું દીકરા એ યોગ બી હવે દીકરા આપણે જોઈએ એ છેદ બી તો સિમિલર આ મેથડ દીકરા આપણે એને લખવાનું છે કે ભાઈ એ જે ગણ છે તે લખો ડાયરેક્ટ જવાબ એનો લખવાનો નથી દીકરા બરાબર તો 1 3 5 છેદ 1 2 3 છેદગણ ની શું વ્યાખ્યા છે દીકરા તો છેદગણ ની વ્યાખ્યા એવી છે દીકરા કે બંનેમાં જે કોમન છે
બરાબર બંને માં જે સરખા સભ્યો છે એ જો આમાં લખવાના છે આપણે તો બંને માં સરખા સભ્યો છે કયો 1 અને બીજો કોણ છે 3 બરાબર સાથે સાથે આપણે અલગના વિષયની ભી ચર્ચા કરતા જ જે કે રહે કે એનો પણ એક પ્રશ્ન છે તો આપણે જોઈ શકીએ છીએ કે આ બેનો જવાબ ખાલી પણ આવ્યો નથી માટે એ અને બી એ અલગ ગણ નથી દીકરા બરાબર એ માઈનસ બી જોઈએ દીકરા તો 1 3 5 માઈનસ બી એટલે 1 2 અને 3 બરાબર તો માઈનસ એટલે આપણે ખબર છે દીકરા પાછળના ઘટકો લેવાના નથી તેના સિવાયના આગળના ગણની અંદર જે ઘટકો છે તે લેવાના દીકરા બરાબર તો 1 આપણે નહીં લઈ શકીએ દીકરા કારણ કે એ પાછળ આવેલો છે બરાબર 3 પણ દીકરા નહીં લઈ શકીએ નહીં તે પણ પાછળ આવેલો છે એટલે આપણે જવાબ શું આવશે ખાલી 5 તેવી રીતે તમે દીકરા b - a પણ શોધી શકો છો ચાલો આગળ છે દીકરા આપણી પાસે તમારો બીજો પ્રશ્ન કે a બરાબર a e i o u અને b બરાબર દીકરા small a b c ચાલો ફરી આપણે જોઈએ દીકરા છેદગણ યોગગણ તો a યોગ b તો આ જ મેથડ આપણે જોવાનું છે દીકરા a e i o u યોગ નું ચિહ્ન જે છે કે a b અને c હવે યોગગણ એટલે આપણને ખબર જ છે દીકરા અને નાના બધા લઈ લેવાના છે દીકરા સરખા હોય તે જ એકવાર લખવાનું છે આપણે જોઈ શકીએ છીએ એક જ સરખો છે એની અંદર તો એને જ એકવાર લખવાના બાકીના બધા ઘટકો એ બી સી લખી દીએ દીકરા અને એના પછી બધા આ લખી કાઢી દીકરા e i o અને u આ તમને મળી ગયું યોગગણ ચાલો છેદગણની વાત કરીએ તો a છેદ b ફરીથી લખો a e i o u છેદ a b c બરાબર તો બંને માં દીકરા સમાન કોણ છે છેદમાં માત્ર સરખા ઘટક લાવ છે તો બંને માં રૂપ માત્ર કોણ છે a છે બરાબર પણ છેદગણ જોઈએ તો મેં તમને વાત કરી કે અલગ ગણોની વ્યાખ્યા આપણે સાથે સાથે લેતા જ જોવાનું છે તો આપણે જોઈ શકીએ છીએ કે a છેદ b નો જવાબ ખાલી ગણ દીકરા નથી માટે a અને b અલગ ગણો નથી કારણ કે આપણે દીકરા સદી 1.4 ની અંદર અલગ ગણનો એક આખો પ્રશ્ન છે કે નીચે આપેલા ગણો એ અલગ ગણો છે કે નહીં તે ચેક કરો તો હવે ચેક કરો જે દીકરા ખાલી બેનો છેદ જોવાનો તમારે જો જવાબ ખાલી ગણ આવે તો a અને b અલગ ગણો છે બરાબર છે ચાલો a માઈનસ b તો a માઈનસ b a e i o u માઈનસ a b c બરાબર તો માઈનસ હોય તમને ખ્યાલ જ છે દીકરા કે અનંત ઘટકો લેવાના છે પાછળના ઘટકો લેવાના નથી એટલે a આપણે લેવાનો થતો નથી કારણ કે a એ પાછળ આવેલો છે દીકરા તો કોણ ભાગી દીના સિવાય e i o u બરાબર બંને ડાકા તમને ખ્યાલ આવી ગયો હશે ચાલો તેને આગળ જઈએ દીકરા ત્રીજો ડાકો આની અંદર છે ત્રીજો દાખલો a બરાબર 1 2 3 અને b બરાબર દીકરા ખાલી ગણ આપણે અલગ અલગ પ્રકારના ગણો લઈએ એટલે તમને ખ્યાલ આવી દીકરા પહેલા આપણે સંખ્યાનો જોયો પછી આપણે દીકરા એબીસીડી માં ગયા ત્રીજા નંબરની અંદર સંખ્યા તો પાછી સંખ્યા આવી પણ d તમે દીકરા જુઓ બરાબર કંઈ લીધું નથી તો તમને ખ્યાલ આવે કે આવું બધું હોય તો કેવી રીતે આપણે આખા કરી શકીએ તો જોઈએ દીકરા a યોગ b 1 2 3 યોગ 5 બરાબર તો યોગગણમાં આપણે ખબર છે a અને b ના બધા જ લેવાના છે દીકરા તો શું જવાબ આવશે દીકરા ખાલી 1 2 અને 3 કે અહીંયા તો કોઈ સભ્ય છે જ નહીં ચાલો a છેદ b 1 2 3 છેદ ખાલી ગણ બરાબર તો a અને b માં સરખા હોય દીકરા પણ આપણને ખબર છે કે ખાલી ગણ એટલે આપણને ખ્યાલ છે કે આપણે એને બીજી કઈ રીતે લખી શકીએ આવી રીતે લખી શકીએ તો આપણને ખબર છે કે અમાનો માં કઈ સરખું થવાનું નથી એટલે એનો જવાબ કેવો આવશે દીકરા ખાલી ગણ આવી ગયો બરાબર ચાલો એની આગળ આગળ છે દીકરા આપણે માઈનસ શોધવાનું છે તો 1 2 3 માઈનસ ખાલી ગણ તો આપણને ખ્યાલ છે કે માઈનસ ની અંદર જે b ના ઘટકો છે તે લેવાના નથી તેના સિવાયના આગળ તો આગળ કોણ આવી જશે દીકરા 1 2 3 જ આવી જશે બરાબર ખ્યાલ આવી ગયો આમાં a અને b અલગ ગણો છે કેમ અલગ ગણો છે દીકરા કે a છે b નો જવાબ કેવો આવે છે દીકરા ખાલી ગણ આવે છે એટલે બંને આપણે શું કહી શકીશું a અને b અલગ ગણો છે ચાલો ચોથો દાખલો દીકરા આપણે જોઈશું આમાં a બરાબર ab અને b બરાબર abc
હવે તમે કહો સાહેબ બહુ તો આપણે શીખી ગયા તમે માત્ર એકવાર સંખ્યાનો જો એકવાર એબીસીડી ને જો પણ અન્ય અંદર બીજી કે નવીનતા છે તે આપણે શીખીશું ભાઈ યોગ્ય તમારા માટે બહુ ઈઝી છે દીકરા એ યોગ બી તો એ યોગ બી એ કોમા બી યોગ એ બી સી બરાબર તો દીકરા શું જવાબ આવે આ બંનેનો યોગગણ તો તમે જોઈ શકો છો દીકરા એ બી સી જવાબ આવે છે બરાબર તો આપણે શું નક્કી કરી શકીએ દીકરા જ્યારે એના બધા સભ્યો એ ઉપગણ બી હોય તમે જોઈ શકો છો એના બધા સભ્ય બી માં આવેલા છે દીકરા બરાબર એટલે એના બધા સભ્ય બી માં હોવા એટલે કે એ ઉપગણ બી હોય ત્યારે દીકરા યોગગણ તમને શું મળે એ યોગ બી બરાબર તો તમે જોઈ શકો છો કે યોગગણ એટલે બધા જ ઘણો આવે એટલે સ્વાભાવિક છે કે મોટો ગણ જો પડવાનો એટલે જો કોણ આવશે દીકરા એમાં મોટો ગણ આવશે યોગગણ ની અંદર દીકરા એટલે જ્યારે એ ઉપગણ બી હોય ત્યારે એ યોગ બી કોણ આવે છે દીકરા બી આવે અને તાર અલ્ટરનેટ કરી નાખ્યા આપણે ચાલો એક્સ્ટ્રા આમાં જ બરાબર કે દાખલા તરીકે તમને કે બી ઉપગણ એ હોય તો દીકરા એ યોગ બી દીકરા શું મળે તો આપણે ખ્યાલ આવી ગયો કે આમાં મોટો ગણ કયો છે એ છે એટલે આમાં કોણ જવાબ આવશે દીકરા એ આવશે કારણ કે આ બંને સ્ટેટમેન્ટ પણ તમને ગમે ત્યાં કામ આવશે દીકરા બરાબર હવે આપણે જોઈએ દીકરા એ છેદ બી તો એ કોમા બી છેદ એ બી સી બરાબર તો બંનેનો છેદગણ કોણ આવશે દીકરા એ કોમા બી એ કોમા બી એટલે કોણ છે દીકરા એ કોમા બી એટલે પોતે ગણ એ છે બરાબર એટલે આપણે શું કહી શકીએ દીકરા એ ઉપગણ બી હોય ત્યારે દીકરા એ છેદ બી નાનો ગણ જો પણ તો નાનો ગણ કયો છે એ ઉપગણ બી ની અંદર એ એટલે એનો જવાબ કયો આવે એ આવે પરંતુ જો બી ઉપગણ એ હોય બરાબર ત્યારે એ છેદ બી કોણ જવાબ આવશે દીકરા તો આમાં નાનો ગણ કયો છે દીકરા બી તો જવાબ કયો આવશે બી બરાબર એટલે જ્યારે ઉપગણ ની વાત આવે બરાબર જ્યારે કોઈ ગણ એ બીજા ગણનો ઉપગણ હોય દીકરા ત્યારે યોગગણ કેવો ગણ આવે છે દીકરા મોટો ગણ આવે છે અને છેદગણ કેવો ગણ આવે છે દીકરા નાનો ગણ આવે છે બરાબર હવે આપણે જોઈશું દીકરા a માઈનસ b તો a આપણી પાસે છે ab અને b આપણી પાસે છે abc બરાબર તો તફાવત ગણની અંદર આપણને ખ્યાલ છે દીકરા કે પાછળના ઘટકો લેવાના નથી તો abc પૈકી એક બી ની લઈ શકો આગળ કોઈ ઉદાહરણ નથી એનો જવાબ કેવો હોય દીકરા ખાલી ગણ આવી ગયો બરાબર હવે દીકરા આને આવા દાખલા દીકરા બાકીના બધા છે બરાબર દરેક પ્રકારના દાખલા અલગ અલગ પ્રકારના અહીં આપણે લે લીધા છે એટલે તમને ખ્યાલ આવી ગયો હશે બરાબર ઓકે ચાલો થેન્ક યુ